જલારામ ટ્રસ્ટ બિનવારસી રખડતા પાગલોની પરખે રહી હતી. આજે અમારી મીડિયા ટીમ હિંમતનગર જલારામ ટ્રસ્ટની મુલાકાતે પહોંચી બિનવારસી રખડતા પાગલોની પડખે રહી સેવા કરતી સંસ્થા જય જલારામ સેવા ટ્રસ્ટ સમગ્ર વિશ્વમાં તમને કોઈને કોઈ ઠેકાણે રખડતા પાગલો જોવા મળશે, જેની પરિભાષા માનસિક દિવ્યાંગ તરીકે લેખાઈ છે. કાઈ અલગારી સાધુની જેમ શહેરમાં કે ગામમાં ભટકતા રસ્તાની કોરે બેઠેલા કચરાના ઢગ પર બેસી કચરો ખાતા માનસિક અસ્થિર મગજ ધરાવતા માણસને આપણો સમાજ પાગલ તરીકે ઓળખે છે અને તેનાથી સુખ કરે છે. કેટલાક સ્વજનો પણ તેને પાગલ ગણી રખડતા છોડી દેશે. શું આપણે ક્યારેય એમના માટે વિચાર્યું છે કે તેમની ભૂખ કેમ સંમતી નથી, તેમને કોણ ખવડાવતું હશે, તેમના જીવનની પ્રાથમિક સુવિધા કોણ પૂરું પાડતું હશે, કોઈક રસ્તાના કિનારે ફૂટપાથ પર તેઓ બીમાર હશે તો કોણ સંભાળ લેતું હશે, છેલ્લા શ્વાસ લેતા હશે ત્યારે કોણ અગ્નિદાહ દેતું હશે. શું આપણે આવા અલગારી જીવ વિશે ક્યારેય વિચાર્યું છે? હિંમતનગરમાં આવેલ જય જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતા જેઠાકાકા નિત્યક્રમ મુજબ એક દિવસ સરકારી નોકરે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એક કચરામાં બેસેલી વ્યક્તિ કચરો વીણીને ખાતી હતી. જે જોઈ જેઠાકાકાએ નાસ્તાની દુકાન પર જઈ નાસ્તો લાવી આપી તે માનસિક દિવ્યાંગ વ્યક્તિને આપ્યો. તે પાગલ વ્યક્તિ એક શ્વાસમાં તે નાસ્તો ઝડપભેર ખાઈ ગઈ. તે જોઈ જેઠાકાકાને આશ્ચર્ય સાથે સવાલ ઊભો થયો કે આ દિવ્યાંગ વ્યક્તિ કેટલા દિવસની ભૂખી હશે. તે જ સમયે તેમને મનમાં માનસિક દિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરવાની તમન્ના જાગી અને સરકારી નોકરી છોડી પોતાની કેટલીક પ્રોપર્ટી વેચી જય જલારામ સેવા ટ્રસ્ટ નામની સંસ્થા ઊભી કરી, જ્યાં તેઓ માનસિક દિવ્યાંગ રખડતા માનસિક દિવ્યાંગોની સેવા કરવાની નિયમ ઉપાડી સેવા કરવા લાગી ગયા અને છેલ્લા 7 વર્ષથી રખડતા પાગલોને આશ્રમમાં લાવી નવડાવી કપડાં બદલાવી જમાડવામાં આવે છે અને તેમને માનસિક સ્વસ્થ કરી તેમના સ્વજનોને સોંપવામાં આવે છે. સૈયદ સોયબ, ZS TV, હિંમતનગર.